આજે મમ્મીના રસોડાની અંદર તમારા માટે છોકરાઓના નાસ્તા માટે બનાવવા જઈ રહ્યા છે હક્કા નૂડલ્સ. હા, તમારા છોકરાઓને સવારની સ્કૂલ હોય અથવા બપોરની સ્કૂલ હોય તો નૂડલ્સ બનાવીને તમે કેવી રીતે આપી શકો છો એ બધી જ માહિતી આજના વિડીયોમાં તમને બતાવવાના છે. તો ચલો આખો રેસીપી વિડીયો જોઈ લો, કેવી રીતે બનાવવાનું, શું પેકેટ લાવવાનું, અંદર શું શું નાખવાનું હોય છે બધું જ બતાવશે મમ્મી, બરાબર ને અમ્મા? હા, ચલો તો આખો રેસીપી હવે જોઈ લઈએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે મમ્મી શું બનાવવાના છો? આજે બાળકો માટે નૂડલ્સ બનાવવાના છો. નૂડલ્સ? અરે વાહ, હું છે ને કોલેજ કરતો, સ્કૂલ કરતો ને, ત્યારે હું સ્કૂલ જતો ને તો ત્યારે અમે નાસ્તાની અંદર હું લઈ જતો, બરાબર ને તનુ? તો અમે નાસ્તામાં લઈ જતો, જાતે વઘાર દેતો હતો, બરાબર ને અમે? તો આ તો મમ્મી બતાવવાના છે, મજા આવી જશે. તો ચલો આખી રેસીપી જોઈએ, નૂડલ્સ કેવા છે અને છોકરાઓને મજા થઈ જશે, બરાબર ને? ચલો ચલો આખો પેલા પેકેટ તોડી દેવાનું. આ કયું પેકેટ જોઈએ આપણે? હક્કા નૂડલ્સ છે. હા, આવું તમારા ત્યાં ક્યાંય મળતું હોય ને તો જોજો. અને આના અંદર છે ને ખાસ વસ્તુ, અમને તો હવે ખબર પડી કે આને ચીલી સોસ, સોયા સોસ ને બધું આપ્યું છે, મસાલા બધા આપ્યા છે. આ બે બાકી તો આપણે કોરા લઈ આવતા, ખબર ને? અને શું કે આપણે બધા ના વપરાય છે તો આ બહુ મોટું પેકેટ લાવે ને એ 40 રૂપિયાનો, એમાં કદાચ કશું નહીં આવતું. પણ આ નાનું લાવે ને તો 200 ગ્રામ નું છે, બંધા સુધી કશું અંદર ફ્રી લખા, ફ્રી બધા સોસ લખેલા છે, બરાબર. ચલો આ અત્યારે આપણે ગરમ કરવા મૂકી દીધું, એને સેજ મીઠું અને સેજ તેલ નાખીશું આપણે. ઓકે, ચલો આપણે આની અંદર છે ને મમ્મીએ છે ને પૂછ્યા વગર ડાયરેક્ટ મીઠું નાખી દીધું. હા, અમારા હાથમાં ડબુરી છે, હવે એને સાધારણ 10 મિનિટ લગીને એને ઉકળવા દઈશું, થવા દઈશું. મને લાગતું નહીં કે તેલની જરૂર પડશે. ના, ચાલશે, એમના મસ્ત થઈ જશે. આપણે જે ક્વોલિટી લઈએ આ એ આખું અલગ છે, અલગ છે. આ હક્કા નૂડલ્સ સારા આવે છે. ચલો એ એચ તને ખાવાના છે. લો મમ્મી, આપણે 10 મિનિટ થઈ ને, 10 મિનિટની અંદર તો મસ્ત મજાના આપણા હક્કા નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે શું કરવાનું છે? તૈયાર નહીં થયા, ખાલી બોઇલ થયા. એવું છે? હવે પાણી કાઢીએ. અચ્છા, એના ઉપર આપણે આ થોડું ઠંડુ પાણી નાખી દઈએ, એટલે એની પ્રોસેસ ઠંડી પડી જાય અને એકબીજાને ચોંટે નહીં. આ રીતે કરી અને ત્યાં સુધી મસાલો આપણે કોતરી લઈએ. ઓકે, ચલો મમ્મી, મસ્ત મજાના આપણે હક્કા નૂડલ્સ બનાવવાની તૈયારી શરૂઆત કરી દઈએ. પહેલા તો આપણે શું કરવાનું છે? એમાં આપણે તેલ નાખીશું. ઓકે, આમાં વધારે તેલની જરૂર નહીં, ખાલી મસાલો કોતરાય ને એટલું તેલની જરૂર પડે છે. ઓકે, આમાં ગાજર, કોબી, કેપ્સિકમ, ડુંગળી અને ટામેટા, આ ચીલી ફ્લેક્સ છે, આ મિક્સ હર્બ્સ છે, આ ટામેટા કેચપ અને આમાં આવેલો નૂડલ્સનો મસાલો, પછી સોયા સોસ ને ચીલી સોસ. આમ તો એનો પછી ટેસ્ટ સારો લાગતો હશે, પણ થોડો કોતરાઈ ગયા તો ખૂબ સારું લાગે. સોતરી ગઈ છે, આપણે એમાં ટામેટા, ગાજર, કેપ્સિકમ બધું શું કરી, કેપ્સિકમની જગ્યાએ ટામેટા નાખ્યા, ટામેટાની જગ્યાએ ગાજર નાખ્યા, કારણ કે નાનું પેલું બાળક રડતું હોય ને એટલે મારો જીવ આમાં ચાલતો નહીં. આજે અમે સવારમાં વિડીયો બનાવી રહ્યા છે, આમ તો સાંજે જ બનાવવાનો હતો, પણ ભાવે કે સવારમાં બનાવીશું તો ચાલો નક્કી તો આપણે સવારમાં બનાવીએ. સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટ બી થઈ જાય ને અમારા? હા, એટલે કાલે ઘણું બધું જમવાનું પડી હતું, જો નૂડલ્સ બનાવશે તો બીજું બધું ખાવાનું બગડશે, એટલે મેં કીધું આ સવારે નાસ્તાનો નાસ્તો થઈ જાય, વિડીયાનો નાસ્તો થઈ જાય. આ બધું અમારા ઘરમાં આવા ચીલી ફ્લેક્સમાં પડી કપડ્યા છે, એ નાખી દઈએ. પીઝા તો આપણા આવતા જતા જ હોય, પીઝા અમારે ઘરે અમારે આવતા જતા હોય છે. આ મિક્સ હર્બ્સ છે,
સુધી જોઈએ છે. હવે શું કરવાનું છે? હવે આનો જે મસાલો આવ્યો છે એ નાખવો છે. એમાં શું નાખેલું છે? મેં મિક્સ કરી દીધું છે. ધીમે થઈ ગયો છું. છૂટો કરી દેજો. આપણે કમ મેગી મસાલો પડે છે. હા મેગી મસાલો નાખજો થોડો. કયો સોસ? હા ચીલી સોસ. ચીલી સોસ નાખો વધારે. કયો સોસ ઓછો નાખજો તો ઓછો પસંદ આવે. આપણી પાસે પડી હોય ને એ બી નાખજો. આ તો અડધો નીકળી ગયો છે. બસ મને ઓછો ગમે છે. અને આપણું કેચઅપ. કેચઅપ ની પડી છે એટલે થોડુંક આમ ટેસ્ટી ટેસ્ટી બને. બધા સરખીને મિક્સ કરી લેવાનું. આ મસાલો બળી ના જાય એટલા માટે સાધારણ એક બે ચમચી જેટલું પાણી નાખીને. અમારા ઘરમાં મેગી મસાલો પડ્યો છે. ઓકે એટલે એનો ટેસ્ટ બહુ સારો આવશે. આખું નાખી દઈએ. થોડું ચીલી સોસ અરે શેઝવાન સોસ નાખીએ એટલે એને તીખાસ આવશે. રાઈટ. આચાર ભાઈ મોડું મોડું લાગે. હા બસ શાકભાજી પછી જો ખૂટશે તો સાચું નાખી દઈશું. ચાલો હવે આપણે નૂડલ્સ નાખી. બે ચમચી થી હલાવશો તો નૂડલ્સ તૂટી નહીં જાય. અને પેલા ચીની લોકો ખાય ને એવા આખા રહેશે. આખા રહેશે. હા જો આખું પેકેટ કર્યું થઈ ગયું. મને એવું થયું કે બહુ વધુ વધારે લાગે. અરે ના આ બધું છોકરાઓને વધારે ગમતું હોય છે. આજે હેત નહીં કે હેત જો વહેલા બનાવ્યું હોત તો એ લંચમાં લઈ જતો. પણ અહીંયા એ મોડો ઉઠ્યો હતો ને. ચલો આપણે તૈયાર થઈ ગયા ને. હા તૈયાર થઈ ગયા. ચાલો ડન. વાહ મમ્મી મસ્ત મજાના આપણા હક્કા નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. ને બજાર જેવો સ્વાદ આવ્યો છો. એકદમ મજા આવી ગઈ. તો આ પેકેટ કેટલા લાવી દીધું? 25 રૂપિયા. 25 રૂપિયાનું? વાહ. અત્યારે તો હક્કા નૂડલ્સનો આટલો ભાવ છે. આટલી અડધી પ્લેટ આવે એના સમથિંગ 90 રૂપિયા થઈ ગયા છે. 90 રૂપિયા 80 રૂપિયા જેવું થઈ ગયું છે. આપણા ઘરમાં એમાં બધા સોસ ને બધું કમ્પ્લીટ આવે. બધું કમ્પ્લીટ આવે. ખાલી એક મેગી મસાલો લેવાની જરૂર પડે બાકી ઉપરને નાખવા માટે. બાકી શાકભાજી તો આપણા ઘરે હોય. પડી હોય કેપ્સિકમ ને ગાજર ને બધું કોબી ને બધું સાથે પડ્યું હોય એટલે આપણે બધા આખા ઘરના ખાઈ શકીએ શાંતિથી. સાંજના ટાઈમે જો તમને ઘરમાં સાંજે ભાવતું હોય તો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી નીચે કોમેન્ટ કરજો. અને મને તો મજા પડી જાય. જો ડીશ કરી લીધી છે એક ચમચી તો ટેસ્ટે કરી લીધું છે મેં. તો નેક્સ્ટ વિડીયોમાં તમને ફરીથી આવી મસ્ત મજાની રેસીપી સાથે મમ્મી સાથે તમે રૂબરૂ મળતા રહીએ છે. વિડીયો પસંદ આવ્યો હોય તો બીજા સાથે જરૂરથી શેર કરજો. તમે એકલા એકલા બનાવી બનાવીને ખાતા નહીં પાછા. બરાબર બીજાને શેર કરજો. તો ચલો કંઈક મજા સાથે મળીએ. ત્યાં સુધી અમને આપો રજા. જય હિન્દ અને રાધે રાધે. યસ.